હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું કેરીના રસ સાથે અને પૂરી સાથે ખાઈ શકાય એવા બે રીતથી આપણે બટાકાનું શાક બનાવીશું. તો બટાકાની મેં બધા જ બટાકાની સ્કીન કાઢી લીધી છે અને એને આપણે બાફવા મૂકવાના છે. તો મોટા હોય એમાંથી આ રીતે ટુકડા કરી અને એની અંદર પાણી લીધું છે અને મીઠું લેવાનું છે. અત્યારે આપણે બાફીને બનાવીએ છીએ. આ શાક છે બેવ શાક એકદમ સિમ્પલ છે, પણ બેવ શાક ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. દાળ ભાત, પૂરી, રોટલી બધાની સાથે આ શાક સરસ લાગે છે. આને આપણે બાફી લેવાના છે બટાકાને. અને હવે આપણા બટાકા છે એ બફાઈ ગયા છે અને કુકર પણ સરસ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે મોટા હોય એ ટુકડામાં થોડો કટ આપી દેવાનો, એટલે એના નાના ટુકડા થઈ જાય. અને આ જે બટાકાની અંદરનું પાણી છે એ કાઢવાનું નથી, આપણે રહેવા જ દેવાનું છે. તો આ શાક થોડી અલગ રીતે બને છે, લારી પર જે રીતે બને છે એ રીતે. એટલે આની અંદર આપણે મસાલા કરવાના છે. આની અંદર મસાલા થોડા આગળ પડતા કરવાના છે. તો મેં 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. લારી પર એ લોકો આ રીતે શાક પ્રિપેર કરતા હોય છે અને વઘાર અલગથી લાવતા હોય છે. તો એના માટે અત્યારે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર લીધું છે. લાલ મરચું પાવડર છે એ તમારે તીખાશ કેવી ગમે એ પ્રમાણે તમારે લેવાનું. ત્યાર પછી અડધી નાની ચમચી જેટલી હળદર લેવાની છે. 5 ચમચી જેટલી હિંગ લેવાની છે. હિંગ પણ થોડી આની અંદર આગળ પડતી લેવાની છે. અને આ મેં આદુ લસણની પેસ્ટ લીધી છે, એ પણ આની જગ્યાએ અંદર લઈ લેવાની છે. અને બધા જ મસાલા અને પેસ્ટ બધું એક જ જગ્યાએ લેવાનું છે, કે જેથી વઘાર આપણે ઉપર એડ કરશું ત્યારે આ મસાલા ઉપર ગરમ તેલનો વઘાર થઈ જાય. ત્યાર પછી આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે. ગરમ મસાલો આની અંદર એકદમ ઓછો લઈએ છીએ, પણ એનો ટેસ્ટ ને ફ્લેવર એની બહુ સરસ લાગે છે. હવે આપણે એક વઘારિયાની અંદર તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણું તેલ છે એ સરસ ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે રાઈનો વઘાર કરીશું. તો 1 ચમચી જેટલી આપણે રાઈ લેવાની છે. સાથે જ આપણે જીરું લેવાનું છે, અડધી ચમચી જેટલું. અને આ રાઈ જીરાનો વઘાર છે આની ઉપર આપણે નાખી દેવાનો છે. અને તમે જોઈ શકો છો કે સરસ આપણા મસાલાની ઉપર આ વઘાર છે એડ કરી દીધો છે, એટલે આપણે મસાલા અને આનો કલર પણ સરસ આવી જશે. આ રીત થોડી અલગ છે આપણે જનરલ શાક રૂટીનમાં બનાવતા હોય એના કરતાં, અને આનો સ્વાદ પણ સરસ આવે છે. હવે આની અંદર આપણે જેટલું રસો કરવો હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે. તો પાણી તમે પહેલાં પણ એડ કરી શકો અને અત્યારે પછી પણ એડ કરી શકો. તમે જોઈ શકો છો કે જો કલર કેટલો સરસ શાકનો આવી ગયો છે. આમાં કોઈ જ વધારાની મસાલાની જરૂર નથી પડતી. આ શાકને સરસ હવે એક વખત એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. ને જો કેટલું મસ્ત શાક છે. આ શાક એમનેમ ખાલી ભાત સાથે પણ બહુ સરસ લાગે છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે આપણે આની અંદર લીંબુ નીચોવી દઈશું. તો બટાકાના શાકની અંદર લીંબુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એનાથી એનું સ્વાદ સરસ લાગે. અને ઉપરથી આપણે ફ્રેશ કોથમીર લેવાની છે. તો જો આપણું કેટલું સરસ શાક બટાકાનું આ તૈયાર થઈ ગયું છે, જેને અત્યારે પૂરી સાથે સર્વ કર્યું છે. હવે આપણે બીજી રીતે બનાવીશું. તો આ આપણે બાફિયા વગર બનાવવાના છે. આ શાક પણ એટલું ટેસ્ટી લાગે છે. તો અત્યારે મેં 3 બટાકા લીધા છે અને એની આપણે છાલ ઉતારી લેવાની છે. તો છાલ ઉતારી અને બટાકાને આપણે મોટા ટુકડાની અંદર કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે આના ટુકડા છે એ મેં મોટા કર્યા છે. હવે આની અંદર પાણી લઈ લેવાનું છે, જેથી બટાકા આપણા કાળા ના થાય. આ શાક પણ એટલું સરસ લાગે છે ને, પૂરીની સાથે આ શાક પણ સરસ લાગે છે. શાક એક જ છે બટાકામાંથી જ, પણ આપણે અલગ અલગ બનાવવાની રીતથી એ શાકનો સ્વાદમાં ઘણો ફેર પડી જાય છે. આ શાકને આપણે કુકરમાં બનાવવાના છે. તો કુકરમાં આપણે તેલ લેવાનું છે. તેલ થોડું આગળ પડતું લેવાનું છે.
3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને આમાં પણ આપણે તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ લેવાની છે. રાઈ બધી આપણી સરસ એને ફૂટવા દેવાની છે. હવે આની અંદર હિંગ લેવાની છે 5 ચમચી જેટલી. અડધી ચમચી હળદર લેવાની છે અને આપણા જે બટાકા છે એનું પાણી બધું નિતારી અને એનો વઘાર કરી અને અંદર એડ કરીને ઢાંકી દેવાનું છે કે જેથી બધે છાંટા ના ઉડે. એનું પાણી છે એ આપણે કાઢી લીધું છે. હવે આ રીતે બટાકાને થોડી વાર માટે તેલમાં સરસ સાતળવાના છે કે જેથી એની ઉપર આખું તેલનું કોટિંગ સરસ આવી જાય. અને આને ઢાંકી અને 2 થી 3 મિનિટ જેવું એને ચડવા દેવાનું છે. હવે 2-3 મિનિટ પછી આપણે આની અંદર મસાલા કરવાના છે. તો 1 ચમચી મેં ધાણા જીરું પાવડર લીધું છે. સાથે જ આપણે અત્યારે લસણની પેસ્ટ લઈએ છીએ. તો આ મેં લસણ, લાલ મરચું, મીઠું બધું એડ કરી અને એની પેસ્ટ જે આવે છે એ લીધી છે. લસણની વઘારેલી ચટણી જો તમારી પાસે હોય તો તમે એ પણ લઈ શકો છો. સાથે જ મેં અડધી ચમચી લાલ મરચું પાવડર પણ લીધું છે. જો લસણની ચટણી કાઠિયાવાડી સ્ટાઇલ તમારે જોવી હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. એનાથી કલર શાકનો બહુ સરસ લાગે છે. મેં એનો વિડીયો પણ તમારી સાથે પહેલાં શેર કર્યો છે. હવે આપણે આની અંદર પાણી લેવાનું છે. મરચું એડ કર્યા પછી બહુ વધારે વાર સુધી નહીં રાખવાનું, નહીંતર મરચું છે એ બળી જાય. એટલા માટે આપણે પાણી તરત લઈ લીધું છે. પાણી છે એ વધારે લેવાનું છે કારણ કે બટાકા આપણે કાચા જ લીધા છે. એટલે અત્યારે મેં 1 મોટો ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું આપણું બાકી હતું એટલે મીઠું લઈ લીધું છે અને એક વખત સરસ હલાવી લેશું. અને ગેસને આપણે બંધ કરી દેવાનો છે. કુકર બંધ કરી દેવાનું છે અને આમાં 3 સીટી કરી લેવાની છે. 3 સીટી પછી કુકરને નેચરલી ઠંડુ થવા દેવાનું છે. અને હવે જે મેઇન પ્રોસેસ આની કે જેનાથી આ બટેકાનું શાક છે એ વધારે એનું સરસ લાગશે. એટલા માટે આ બટેકા છે એને આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી અને થોડા બટેટાને આ રીતે મેશ કરી લેવાના છે. જો તમે અત્યારે આ બટાકાનું શાક પણ બાફીને બનાવ્યું હોય એવું જ શાક બની ગયું છે. આ પણ એટલું સરસ અને થીક થઈ જાય છે. હવે આની અંદર આપણે ધાણા ભાજી ફ્રેશ કોથમીર લઈ લેવાની છે. બટાકાના શાકમાં કોથમીર અને લીંબુથી એનો સ્વાદ બહુ સરસ લાગે છે. કોથમીર તો લેવાની જ, જો લીંબુ ના હોય તો પણ. હવે આની અંદર આપણે અડધું લીંબુ નીચોવી દઈએ છીએ. અત્યારે કેરીના રસ સાથે આપણે શાક બનાવતા જ હોય છે બટેકાનું. તો એક વખત આ રીતે બનાવજો. આ એકદમ બેવ સિમ્પલ શાક છે. જો આપણું આ શાક પણ તૈયાર થઈ ગયું છે. ઇવન આ શાક તો ભાત સાથે, ખીચડી સાથે પણ બહુ સરસ લાગે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર પણ કરજો. અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. થેન્ક યુ.